नमस्कार, आपनी साथे हूँ छु बिनल। हवे जो ये समाचार विगतवार, तो राज्यनी अंदर जे रीते वरसाद वरसी रह्यो छे, छेल्ला कलाकोनी बात करवामां आवे तो सवारे 6 थी रात्रे 10 सुधी 147 तालुकामां वरसाद नोंधायो छे। एक तालुकामां 4 थी 8 इंच सुधी वरसाद, 5 तालुकानी अंदर 3 थी 4 इंच सुधीनो वरसाद खाबक्यो। 9 तालुकाओमां 2 थी 3 इंच सुधीनो वरसाद नोंधायो छे। बाकीना 27 तालुकामां 1 थी 2 इंच सुधीनो वरसाद अने अन्य 42 तालुकानी अंदर 1 इंच सुधीनो वरसाद वरस्यो छे। सवारे 6 थी रात्रे 10 वाग्या सुधीना आ आंकड़ा छे। रात्रे 10 वाग्या बाद पण राज्यनी अंदर घणा तालुकानी अंदर मेघमहेर जोवा मळी हती। 147 तालुकानी वात करीए तो 4 થી 8 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે। આ સાથે 5 તાલુકામાં 3 થી 4 ઇંચ સુધીનો વરસાદ, 9 તાલુકામાં 2 થી 3 ઇંચ સુધીનો વરસાદ અને 27 તાલુકામાં 1 થી 2 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે। અને 42 તાલુકાની વાત કરીએ તો ત્યાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે। રાજ્યની અંદર હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। જે રીતે વરસાદની વાત કરીએ તો જામનગરની અંદર ફરી એકવાર જોડિયામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે। 8 ઇંચથી વધારે વરસાદ જામનગરના જોડિયામાં ખાબક્યો હતો, ત્યારે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા હતા। કચ્છના નખત્રાણામાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે। ક્યાં કેટલો વરસાદ વરસ્યો તેની આપણે વાત કરી રહ્યા છીએ। તેવામાં નવસારીના ગણદેવીમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો। જામનગર પંથકમાં જળ તાંડવ જોવા મળી રહ્યું છે, કેમ કે 8 ઇંચથી વધારે વરસાદ જોડિયાની અંદર નોંધાયો છે। જોડિયામાં 16 કલાકમાં 8 ઇંચ વરસાદ, જળબંબાકારની સ્થિતિ જોડિયામાં જોવા મળી રહી છે। આ તરફ ધ્રોલમાં સરેરાશ 2 ઇંચ વરસાદ નોંધાયો, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે। રોડ રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે। વાહન વ્યવહારને તેની સીધી અસર જોવા મળી રહી છે। આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જાણે પાણીની નદી વહી રહી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે 8 ઇંચ વરસાદ નોંધાયો છે 16 કલાકની અંદર, અને નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો રહેતા હતા તેમના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને તેઓને હાલાકી પડી રહી છે। જોકે તંત્ર દ્વારા કામગીરી કરતા સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે, પરંતુ 8 ઇંચ વરસાદને કારણે રસ્તા પર નદીનું વહેણ જતું હોય તે પ્રમાણે પાણી જતું જોવા મળ્યું હતું। જામનગર પંથકમાં હાલ જળ તાંડવ જોવા મળી રહ્યું છે। જોકે અગાઉ પણ એક સપ્તાહ પહેલા પણ જામનગરની અંદર જે દ્રશ્યો જોવા મળ્યા હતા, જોકે જોડિયામાં 16 કલાકમાં 8 ઇંચ વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારની અંદર આવેલા ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા હતા, લોકોએ ઘરની બહાર નીકળવાની ફરજ પડી હતી। જોકે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે। આપ જોઈ રહ્યા છો જામનગરના જોડિયાના આ દ્રશ્યો। મંતવ્ય ન્યૂઝનો રિપોર્ટ જોઈ રહ્યા છો આપ, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, કે તમામ અપડેટ્સ આપના સુધી પહોંચાડવામાં આવી રહી છે। ગઈકાલે જે વરસાદ ત્યાં વરસ્યો છે, આજે પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ ત્યાં શરૂ થઈ ચૂક્યો છે। જૂનાગઢ જિલ્લાની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લાની અંદર મેઘાની જમાવટ જોવા મળી રહી છે। મેદરણામાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે, વંથલીમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે। માણાવદરની વાત કરીએ તો ત્યાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે। સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે। જૂનાગઢ જિલ્લામાં મેઘાની જમાવટ જોવા મળી રહી છે, મહેરબાની જોવા મળી રહી છે। 1.5 ઇંચ જેટલો વરસાદ મેંદરડામાં નોંધાયો, આ તરફ વંથલીમાં પણ 1.5 ઇંચ અને માણાવદરમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો। વરસાદને કારણે હાલ વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે અને જે રીતે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કેમ કે 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે। હાલ વાહન વ્યવહારોને ચાલુ વરસાદે થોડી તકલીફ પડી હતી, પરંતુ હાલ જે રીતે તેનું વાતાવરણ છે કે છૂટો છવાયો વરસાદ જૂનાગઢની અંદર વહેલી સવારથી નોંધાઈ રહ્યો છે। ઝરમર ઝરમર વરસાદ નોંધાઈ રહ્યો છે, તેને કારણે વધારે અસર નથી થઈ રહી, પરંતુ ગઈકાલની જો વાત કરીએ તો સવારે 6 થી રાત્રે 10 વાગ્યા સુધીમાં આ આંકડા અનુસાર 1.5 ઇંચ વરસાદ મેંદરડામાં નોંધાયો હતો, વંથલીમાં અને માણાવદરની અંદર પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો। જોકે હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આગામી 3 દિવસ જૂનાગઢની અંદર વરસાદી માહોલ જામેલો જોવા મળશે, લોકોએ વાતાવરણમાં ઠંડક અનુભવી હતી। આગળ કચ્છની વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લાની અંદર પણ મેઘો મહેરબાન જોવા મળી રહ્યો છે। કચ્છમાં પણ નખત્રાણામાં 16 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો, અંજારમાં 3 ઇંચ વરસાદ, ડાપરમાં 2.5 ઇંચ વરસાદ અને લખતરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે।
कच्छ जिल्ला में पण मेघो मेहरबान थे तो जोवा मळी रह्यो छे। नखत्राणा में 16 कलाक में 4 इंच वरसाद नोंधायो छे। सवारे 6 थी रात्रे 10 वाग्या सुधीना आंकड़ा अनुसार नखत्राणा में 4 इंच वरसाद नोंधायो छे अने तेने कारणे रस्ता पर चोतरफ पाणी ज पाणी जोवा मळ्या हता। अंजार में पण 3 इंच वरसाद वरस्यो। रापर में पण 2.5 इंच जेटलो वरसाद नोंधायो छे। वरसादने कारणे आप जोई शको छो के दुकानों में पण पाणी घुसवानी समस्या जोवा मळी हती। लोकोना घरों में पाणी घुसवानी समस्या जोवा मळी हती। 4 इंच वरसाद एकाएक खाबकता रस्ता पर पाणी ज पाणी जोवा मळ्या। तो नवसारी जिला ની અંદર પણ મેઘો જે ધમાકેદાર બેટિંગ કરી રહ્યું છે। નવસારીના ગણદેવીમાં 16 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે। ચીખલીમાં પણ 3 ઇંચ વરસાદ, નવસારીમાં સરેરાશ 2 ઇંચ, વાસંદામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। નવસારીની અંદર પણ સારો વરસાદ નોંધાઈ રહ્યો છે। ખેરગામમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો। વાસંદામાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ, નવસારીમાં 2 ઇંચ, ચીખલીમાં 3 ઇંચ અને ગણદેવીમાં સૌથી વધારે 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે। નવસારી જિલ્લાના ગણદેવીમાં 16 કલાકમાં 3.5 ઇંચ વરસાદ। આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે રીતે વરસાદ ત્યાં વરસ્યો છે, 3.5 ઇંચ વરસાદ ગણદેવીની અંદર નોંધાયો હતો। નવસારીમાં પણ 2 ઇંચ વરસાદ, ચીખલીમાં પણ 3 ઇંચ વરસાદ નોંધાયો। સુરત જિલ્લાની વાત કરીએ, સુરત જિલ્લામાં પણ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે। ઉમરપાડામાં 16 કલાકમાં 3.5 ઇંચ વરસાદ, પલસાણામાં સરેરાશ 2.5 ઇંચ વરસાદ, માંગરોળમાં સરેરાશ 2 ઇંચ વરસાદ, કામરેજમાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાયો। નીચાવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી સુરત ગ્રામ્ય અને સુરતની અંદર। તો સુરત જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે। સુરત ગ્રામ્યની અંદર પણ ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે અને સુરત શહેરમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે। ઉમરપાડામાં 16 કલાકની અંદર 3.5 ઇંચ વરસાદ વરસ્યો હતો। આ તરફ પલસાણામાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે। માંગરોળમાં સરેરાશ 2 ઇંચ વરસાદ ખાબક્યો હતો તો કામરેજમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। રાજ્યની અંદર જે રીતે મેઘમહેર જોવા મળી રહી છે તેવામાં નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં પણ મેઘમહેર યથાવત જોવા મળી રહી છે। નાંદોદમાં 16 કલાકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો। ગરુડેશ્વરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા। વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી હતી વરસાદને કારણે અને હજુ પણ નર્મદા જિલ્લામાં આગામી 2 દિવસ અતિભારે વરસાદ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે। નર્મદા જિલ્લાની અંદર મેઘો જે રીતે જમાવટ જમાવી જોવા મળી રહી છે અને મન મૂકીને વરસી રહ્યા છે મેઘરાજા, ત્યારે નાંદોદમાં 16 કલાકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે। ગરુડેશ્વરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા અને વાહન વ્યવહારને અસર થવા પામી હતી। 2.5 ઇંચ વરસાદ વરસતા રસ્તા પર નીચાવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા અને રસ્તા પર ખાડા તેમજ ભૂવા પણ જોવા મળ્યા હતા। વાહન વ્યવહારને તેની અસર થઈ હતી। આ તરફ લોકોએ જે ગરમી હતી, હાલ વરસાદ સતત વરસી રહ્યો છે તેને કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે અને ગરમીથી રાહત મેળવી છે। હવે વાત કરીએ વલસાડ જિલ્લાની। વલસાડ જિલ્લામાં વરસાદની વાત કરવામાં આવે તો ત્યાં પણ મેઘાની જમાવટ જોવા મળી રહી છે। વલસાડમાં ધરમપુરમાં 16 કલાકમાં 2.5 ઇંચ વરસાદ, દિવસ દરમિયાન વરસાદી ઝાપટા સતત પડતા રહ્યા। વલસાડ જિલ્લામાં મેઘાની જમાવટ જોવા મળી રહી છે। ધરમપુરમાં 16 કલાકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો। દિવસભર વરસાદી ઝાપટા પણ પડ્યા હતા, ત્યારે વરસાદને કારણે વાતાવરણમાં હાલ ઠંડક જોવા મળી રહી છે વલસાડની અંદર। વલસાડમાં ધરમપુરમાં સૌથી વધારે 16 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો। આ સાથે જ અન્ય જિલ્લાઓની અંદર તાલુકાઓની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે। વલસાડની અંદર ધરમપુરમાં સૌથી વધારે 2.5 ઇંચ વરસાદ, હજુ પણ આગામી સમયમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ પણ આગામી 3 દિવસ અતિ ભારે વરસાદ રહેશે। વરસાદને કારણે જે પાણી ભરાયા હતા તેને કારણે લોકોને હાલાકી ભોગવવી પડી હતી।
बनासकांठानी अंदर पण मेघानी देह दनादन जोवा मळी रही छे। त्यां पण मेघराजा मन मुकीने वरसी रह्या छे। अमीरगढ़मां 16 कलाकमां 2.5 इंच वरसाद, थरादमां 2.5 इंच वरसाद ने विविध भागोमां हळवो वरसाद नोंधायो हतो। जो कि उत्तर गुजरातमां हजु पण वधारे वरसादनी जरूर जोवा मळी रही छे। सौथी ओछो सरेराश वरसाद उत्तर गुजरातनी अंदर नोंधायो छे। तेवामां बनासकांठामां मेघानी देह दनादन जोवा मळी छे। अमीरगढ़नी अंदर 16 कलाक सवारे 6 થી રાત્રીના 10 દરમિયાન 2.5 ઇંચ વરસાદ નોંધાયો હતો। જો કે આજે પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ બનાસકાંઠાની અંદર જોવા મળી રહ્યું છે અને ઝરમર ઝરમર વરસાદ નોંધાઈ રહ્યો છે। આ તરફ થરાદમાં સરેરાશ 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો। વિવિધ ભાગોમાં હળવો વરસાદ રહેવા પામ્યો હતો। હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠાની અંદર પણ વરસાદી માહોલ જોવા મળશે આગામી 3 દિવસ દરમિયાન અને વિવિધ ભાગોમાં હળવો વરસાદ ગઈકાલે પણ નોંધાયો હતો। આજે પણ વાદળછાયું વાતાવરણ બનાસકાંઠાની અંદર વહેલી સવારથી જોવા મળી રહ્યું છે અને ઝરમર ઝરમર જે વરસાદ છે તે નોંધાઈ રહ્યો છે। ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હાલ જે રીતે ખેડૂતો રાહ પણ જોઈ રહ્યા છે વરસાદની, બનાસકાંઠાની અંદર હજુ પણ વધારે વરસાદ વરસવાની શક્યતા છે। બનાસકાંઠામાં મેઘાની દેદનાદન જોવા મળી રહી છે અને વરસાદ નોંધાઈ રહ્યો છે। અમીરગઢની અંદર 16 કલાકમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે। રાજ્યમાં સૌથી વધારે વરસાદ જોડિયાની અંદર નોંધાયો છે। 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે જોડિયાની અંદર, તો નખત્રાણામાં પણ સારો વરસાદ નોંધાયો છે। ચાર દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જોડિયા, નખત્રાણા, ઉમરપાડા અને નવસારીની અંદરના, કે જામનગર, કચ્છ, નવસારીના દ્રશ્યો દેવીની અંદર। નવસારીમાં ગણદેવીમાં સૌથી વધારે વરસાદ નોંધાયો હતો, તો કચ્છમાં નખત્રાણામાં સૌથી વધારે વરસાદ, ઉમરપાડા, સુરતની અંદર, સુરતમાં આવેલા ઉમરપાડાની અંદર પણ સૌથી વધારે વરસાદ નોંધાયો હતો। જો કે જોડિયામાં 16 કલાકમાં 8 ઇંચ વરસાદ નોંધાયો હતો, જેને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી। ગણદેવીની અંદર પણ 4.5 ઇંચ વરસાદ નોંધાયો હતો। આ તરફ કચ્છના નખત્રાણામાં પણ 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે। સુરતની અંદર પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે। ઉમરપાડામાં 3.5 ઇંચ વરસાદથી સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યા હતા। જો કે આગામી સમયમાં હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। તો હાલ જે રીતે સમાચાર મળી રહ્યા છે, જામનગર શહેરની અંદર વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। ત્યાં વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે। જામનગર શહેરમાં ઝરમર ઝરમર વરસાદ, તો ક્યાંક ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે। શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। આજે સવારે 4 થી 6 બે કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે। ધ્રોલમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો, તો જામનગર શહેરમાં 2 કલાકની અંદર 2 ઇંચ વરસાદ નોંધાયો છે। સવારે 4 થી 6 દરમિયાન, એટલે કે 2 કલાકની અંદર 2 ઇંચ વરસાદ જામનગર શહેરમાં વરસી ચૂક્યો છે। અત્યારે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। ધ્રોલમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે। ઝરમર ઝરમર વરસાદ ક્યાંક નોંધાયો છે, તો ક્યાંક ધોધમાર વરસાદ જામનગર શહેરની અંદર જોવા મળી રહ્યો છે। ઉલ્લેખનીય છે કે જામનગરમાં 1 સપ્તાહ પહેલા પણ જે વરસાદી તાંડવ જોવા મળ્યું હતું, આ સાથે જ ગઈકાલે પણ જામનગરના જોડિયામાં 8 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે। આજે જામનગર શહેરની અંદર વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર ઝરમર વરસાદ, ને ક્યાંક ધોધમાર વરસાદ નોંધાયો છે। રાજ્યના જળાશયોમાં નવા નીર આવી ચૂક્યા છે વરસાદને કારણે। તેવામાં 70% જળસંગ્રહ થઈ ચૂક્યો છે। નર્મદા ડેમની સપાટી 7 મીટરનો વધારો થયો છે। દક્ષિણ ઝોનના જળાશયોમાં વધુ જળ સંગ્રહ થયો છે। સૌરાષ્ટ્રમાં 23 સપ્ટેમ્બરની સ્થિતિએ 90% જળ સંગ્રહ છે, ત્યારે જો ઝોન વાઇઝ વાત કરવામાં આવે તો ઉત્તર ઝોનમાં 32.18, મધ્ય ઝોનમાં 73.23, દક્ષિણ ઝોનમાં 92.44, કચ્છ ઝોનમાં 27.20 અને સૌરાષ્ટ્ર ઝોનમાં 78.65% જળ સંગ્રહ થયો છે।
जयपुरना भादर डेमनी अंदर पाणीनी आवक थवा पामी छे। जे रीते वरसाद वरसी रह्यो छे राज्यनी अंदर तेवामां जळाशयोमां नवा नीर आव्या छे। जयपुरना भादर डेममां पाणीनी आवक थई छे। 34 फूट ऊंडा डेममां 33.40 फूट पाणी भराई चूक्युं छे। भादर एक डेम 95% भराई चूक्यो छे। डेममां अत्यारे 1632 क्यूसेक पाणीनी आवक चालू छे। डेम नीचे आवता 22 गामोने एलर्ट पण जाहेर करी देवामां आव्या छे। ગામોને એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે કેમ કે 34 ફૂટ ઊંડા ડેમમાં 33.40 ફૂટ પાણી ભરાઈ ચૂક્યું છે। ભાદર એક ડેમ 95% ભરાઈ ચૂક્યો છે। જેતપુરમાં ભાદર ડેમમાં પાણીની આવક થવા પામી છે। तो राज्यनी अंदर जे रीते मेघराजा वरसी रह्या छे, सर्वत्र वरसाद नोंधाई रह्यो छे। मोटा भागना तमाम जिल्लानुं अंदर वरसाद नोंधाई रह्यो छे अने आगामी समयमां हजु पण वरसाद रहेशे तेवी हवामान विभाग द्वारा आगाही करवामां आवी छे। वरसादने कारणे जळाशयोमां नवा नीर आव्या छे। आ साथे ज आगामी समयमां सिंचाईना पाणीनी समस्या नहीं सर्जाय। वात करीए तो जामनगर, राजकोट, गोंडल, गांधीनगर, बगसरा, लखपतना आ दृश्यो आप जोई रह्या छो कि ज्यां मेघ मेहर मेघ कृपा जोवा मळी रही छे। क्यांक वधारे वरसाद जोवा मळी रह्यो छे, तेना कारणे स्थिति वणसी रही छे। तो क्यांक सारा वरसादने कारणे खुशी पण जोवा मळी रही छे। तो गोंडलनी अंदर पण सारो वरसाद नोंधायो हतो, राजकोटमां पण सारो वरसाद। હવે અન્ય સમાચારો પર નજર કરવામાં આવે તો રાજકોટની અંદર આજે ફરી એકવાર પાણી કાપ કરવામાં આવશે। શુક્રવારે વોર્ડ નંબર 11, 12 અને 18માં પાણી કાપ રહેશે। હેડવર્ક્સ હેઠળના વિસ્તારોમાં આંશિક પાણી કાપ રહેશે। સમારકામની કામગીરીને લઈને આ પાણી કાપનો નિર્ણય કરાયો છે। પાઇપલાઇન અને વાલ્વ ફિટિંગની કામગીરી કરવામાં આવશે। પાણી કાપને કારણે વોર્ડના લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, પરંતુ જે કામગીરી કરવામાં આવશે પાઇપલાઇનની સાફ સફાઈ અને સાથે જ વાલ્વ ફિટિંગને લઈને જે કામગીરી કરવાની છે તે જોતા આ નિર્ણય લેવામાં આવ્યો છે। અને આજે રાજકોટની અંદર 11, 12 અને 18 વોર્ડ નંબર 11, 12 અને 18ની અંદર પાણી કાપ રહેશે, આંશિક પાણી કાપ રહેશે આ વિસ્તારોની અંદર, જેથી લોકોને અગાઉથી કહી દેવામાં આવ્યું છે। જોકે પાણી કાપને કારણે લોકો જે છે તેઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, કેમ કે પાણી જીવન જરૂરિયાતની પહેલી વસ્તુ છે અને તેમાં પાણી કાપને કારણે એ લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે। તો અંબાજી મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે। આજે ખાસ વિધિ થઈ રહી છે અંબાજી મંદિરની અંદર, તેને ધ્યાનમાં રાખતા જ ફેરફાર કરાયો। અંબાજી મંદિરમાં આજે પ્રક્ષાલય વિધિ કરવામાં આવશે। ભાદરવી પૂર્ણિમા બાદ પરંપરા મુજબ આજે આ વિધિ થશે। મંદિર તેમજ માતાજીના આભૂષણોની સાફ સફાઈ કરાશે। માતાજીના દર્શનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે। સવારે 7:30 થી 11:30 સુધી કરી શકાશે દર્શન, તો બપોરે 12:30 થી 1:30 સુધી માતાજીના દર્શન કરી શકાશે। 1:30 થી 1:30 કલાકે માતાજીની પ્રક્ષાલયની વિધિ શરૂ થશે। માતાજીની આરતી સાંજે 7 કલાકે કરવામાં આવશે। તો મંદિરના જે દર્શનનો સમય છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે। અંબાજી મંદિરની અંદર ભક્તો જે રીતે દર્શનાર્થે ઉમટી રહ્યા છે, ભાદરવી પૂર્ણિમા ગઈ છે અને ત્યારબાદની આ પરંપરા હોય છે, તે અનુસાર આજે પ્રક્ષાલયની વિધિ કરવામાં આવશે અને આ વિધિ માટે ધ્યાનમાં રાખતા જ મંદિરમાં ભક્તોના દર્શન માટેનો સમય જે છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે। સવારે 7:30 થી 11:30 સુધી દર્શન કરી શકાશે, તો બપોરે 12:30 થી 1:30 સુધી માતાજીના દર્શન કરી શકાશે। 1.5 કલાકે માતાજીની પ્રક્ષાલયની વિધિ શરૂ થશે અને માતાજીની આરતી સાંજે 7 કલાકે કરવામાં આવશે। ભાદરવો મહિનો ચાલી રહ્યો છે તેવામાં ભાદરવી પૂર્ણિમાને લઈને જે ભક્તો ઉમટ્યા હતા, દર્શન કર્યા હતા, માના દર્શનનો લાભો લીધો હતો, અત્યારે પણ મંદિરની અંદર ભીડ જોવા મળી રહી છે કે લોકો દર્શનાર્થે પહોંચી રહ્યા છે। કર્ણાવતી ક્લબની ચૂંટણીનો મામલો જ લઈને હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે। ઉલ્લેખનીય છે કે ચૂંટણી થવાની હતી, પરંતુ ઉમેદવારો બિનહરીફ થયા બાદ બોર્ડની બેઠક મળી હતી। કર્ણાવતી ક્લબના પ્રમુખ પદે એનજી પટેલની વરણી કરાઈ, વાઇસ પ્રેસિડેન્ટ પદે જયેશ મોદીની વરણી,
निमेश पटेल सतीश शाह की वरणी कराई। कर्णावती क्लब होद्देदारों की वरणी थी चुकी है। तमाम पूर्व होद्देदारों ने रिपीट कर सेक्रेटरी पदे कीर्तन पटेल रिपीट कर कर्णावती क्लब की चूंटनी मामलो कि जेमां उम्मीदवारों बिन हरीफ थया बाद बोर्ड की बैठक मळी हती अने तेनी अंदर कर्णावती क्लब प्रमुख पदे एनजी पटेल की वरणी तो वाइस प्रेसिडेंट पदे जयेश मोदी निमेश पटेल सतीश शाह की वरणी कराई है। कर्णावती क्लब होद्देदारों की वरणी थी चुकी है। तमाम पूर्व होद्देदारों ने रिपीट कर सेक्रेटरी पदे केतन पटेल के तेमने पण रिपीट कर कर्णावती क्लब में चूंटनी लईने उम्मीदवारों जे हता बिनहरीफ थया हता अने तमाम जे होद्देदारों छे तेमने रिपीट करवामां आव्या छे। जे पण होद्देदारो हता तेमने तेमना ज पद पर रिपीट करवामां आव्या छे। प्रधानमंत्री नरेन्द्र मोदी अमेरिकाना प्रवासे छे। प्रधानमंत्री नरेन्द्र मोदी अमेरिकाना प्रवासे छे। तेवामां तेमणे खास कमला हेरिस साथे मुलाकात करी हती। उपराष्ट्रपति कमला हेरिस साथे तेमणे बैठक करी कमला हेरिस ने तेमणे भारत आवा माटेनुं आमंत्रण पण आप्युं छे। कमला हेरिसे आतंकवादनो मुद्दो उठाव्यो तो अन्य महत्वपूर्ण जे मुद्दा हता तेनी पर मंथन करवामां आव्युं। पाकिस्तानी धरती पर आतंकी संगठन सक्रिय थई रह्युं छे तेवुं पण कमला हेरिस द्वारा कहेवायुं। तो आ तरफ जापानना पीएम साथे पण प्रधानमंत्रीए बैठक करी छे। व्यापार डिजिटल अर्थव्यवस्था मुद्दे चर्चा करवामां आवी। आजे तेवो अमेरिकाना प्रेसिडेंट बाइडन साथे महत्वपूर्ण बैठक करवाना छे। त्यारे समग्र विश्वनी नजर आजे प्रधानमंत्री अने बाइडननी जे बैठक मळवानी छे तेनी पर छे। बंने वच्चेनी बैठकमां जे महत्वना मुद्दाओ छे तेनी पर चर्चा करवामां आवशे। खास करीने आतंकवाद अने तालिबान आ बंने महत्वना मुद्दा हशे अने तेनी पर चर्चा करवामां आवशे। उपराष्ट्रपति कमला हेरिस साथे वडाप्रधाने मुलाकात करी दीधी छे। साथे ज तेमणे कमला हेरिस ने भारत आवा माटेनुं आमंत्रण पण आप्युं हतुं अने अन्य महत्वना मुद्दा हता तेनी पर मंथन करवामां आव्युं। बंने खास तो पाकिस्तानी धरती पर जे आतंकी संगठनों सक्रिय थई रह्या छे आ तरफ तालिबान ने सपोर्ट करी रह्युं छे पाकिस्तान अने जो सार्क सम्मेलन पण रद्द थई चुक्यु छे तेमनी आ मांगणीने लईने आ तमाम मुद्दाओ पर चर्चा करवामां आवी हती कमला हेरिस साथे। अने आजे तेवो प्रेसिडेंट बाइडन साथे बैठक करवाना छे अने समग्र विश्वनी नजर आज छे प्रधानमंत्री नरेन्द्र मोदी अने अमेरिकाना प्रेसिडेंट बाइडन वच्चेनी बैठक वच्चे के कया मुद्दा हशे अने कया मुद्दाने लईने चर्चाओ थशे। खास तो आतंकवादनो मुद्दो हशे सौथी पहेलो के विश्व आतंकवाद सामे एकजूट थईने जे रीते लड़ी रह्युं छे एमां जे देशो मदद करी रह्या छे आतंकवादने तेमने कई रीते सबक शीखवाडवो आ तमाम मुद्दा पर चर्चा करवामां आवशे। आ तरफ जापानना प्रधानमंत्री योशिहेद सुगा साथे पण प्रधानमंत्रीए बैठक करी अने जेमां तेमणे व्यापार डिजिटल अर्थव्यवस्था मुद्दे चर्चा करी हती। जापान जे रीते खास आगळ छे टेक्नोलॉजीने लईने तेવામાં व्यापार अने डिजिटल अर्थव्यवस्था मुद्दे प्रधानमंत्री नरेन्द्र मोदीए तेमनी साथे आ मुद्दाओ पर चर्चा करी हती। तो अमेरिकाना उपराष्ट्रपति कमला हेरिस साथे पण बैठक करी तेमणे अने जेनी अंदर महत्वना मुद्दा पर चर्चा करवामां आवी। कमला हेरिस साथेनी मुलाकात दरमियान तेमणे खास तो आतंकवादना मुद्दा पर लईने मंथन कर्युं हतुं। आ साथे ज कमला हेरिसे पण कह्युं के पाकिस्तानी धरती पर आतंकवादी संगठन छे ते सक्रिय थई रह्युं छे। अगर बात करिए तो हाल जे रीते माहिती मळी रही छे ते अनुसार भारतनी अंदर नार्को आतंकवाद फैलावानुं षड्यंत्र रचवामां आव्युं छे। आईएसआईएस अने तालिबान द्वारा आ काबतरू घडवामां आव्युं छे। गुजरात बंदरेथी ड्रग्सनी हेराफेरीनो पर्दाफाश थयो छे। 5 अफघान आतंकीओ भारतमां घुस्या। नार्को आतंकवादने पगले केन्द्रीय एजन्सीओ सतर्क थई चूकी छे। केन्द्र सरकारना आदेशथी सरहद पण एलर्ट करी देवामां आवी छे। उल्लेखनीय छे कि गुजरातना बंदरो परथी छेल्ला घणा समयथी ड्रग्सनो जत्थाओ जे छे ते झડપાઈ રહ્યા છે તેવામાં 5 અફઘાન આતંકીઓ ભારતમાં ઘૂસી ચૂક્યા છે અને ભારતમાં નાર્કો આતંકવાદ ફેલાવવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે। આઈએસઆઈએસ અને તાલિબાન દ્વારા સાથે મળીને આ કાવતરું ઘડવામાં આવ્યું છે।
हाल बुलेटिन में बस आटलू ज वधु माहिती ने समाचार माटे आप जोता रहो मंतव्य न्यूज और लॉग इन करो www.mantavyanews.com पर। नमस्कार।